સ્ટુડન્ટ્સ, આજના આપણા વિડીયોનો ટોપિક છે થિયરી ઓફ મશીન્સ ચેપ્ટર 3 કેમ એન્ડ કેમ પ્રોફાઇલ, અને આ આપણો 7મો લેક્ચર છે. આપણા અગાઉના લેક્ચર્સમાં આપણે કેમ અને કેમ પ્રોફાઇલ પર બેઝડ આપણે એક્ઝામ્પલ્સ જોયા. અલગ અલગ પ્રકારના આપણે એક્ઝામ્પલ્સ લઈ અને કેમ અને કેમ પ્રોફાઇલ છે કઈ રીતના ડ્રો કરવી તે સમજી રહ્યા છીએ. તો આજના આપણા વિડીયોમાં આપણે ઓફસેટ ફોલોવર તે કઈ રીતના ડ્રો કરવું અને કઈ રીતના તેની કેમ ડિઝાઇન કરવી તે આપણે જોશું. તો લેટ્સ બિગિન. જુઓ, અહીંયા આપણને જે રકમ આપેલી છે તે રકમની અંદર શું આપેલું છે કે એક નાઇફ એજ ફોલોવર છે, તે ફોલોવરને ગતિ આપતા કેમની પ્રોફાઇલ દોરો. ફોલોવરની લિફ્ટ આપણને આપેલી છે 30 mm, તો આપણે હાઈટ લીધેલી છે 30 mm. કેમ ફોલોવરને તેના પરિભ્રમણના 120 ડિગ્રી દરમિયાન સિમ્પલ હાર્મોનિક મોશનથી ઊંચે લઈ જાય છે, બરાબર. એટલે θ1 120 ડિગ્રી અને એ લિફ્ટ એંગલ છે, અને તે લિફ્ટ થાય છે 30 mm લિફ્ટ થાય છે, અને કેવા મોશનથી થાય છે? સિમ્પલ હાર્મોનિક મોશનથી તે લિફ્ટ થાય છે. ત્યારબાદ તે 30 ડિગ્રી સુધી આરામનો સમય, ત્યાર પછીના 120 ડિગ્રી સુધી તે યુનિફોર્મ વેલોસિટીથી ફરીથી તે એક સરખા વેગથી નીચે ઉતરે છે. તો θ2 છે એ 30 ડિગ્રી એ ડ્વેલ છે, એટલે કે સ્થિર રહે છે. θ3 છે 120 ડિગ્રી અને તે યુનિફોર્મ વેલોસિટીથી તે નીચે આવે છે, એટલે અહીંયા આપણે ડિસ્પ્લેસમેન્ટ ડાયાગ્રામમાં યુનિફોર્મ વેલોસિટી તમને દેખાય છે, અને ત્યારબાદ તે ફરીથી સ્થિર રહે છે. હવે કેમ છે ઘડિયાળના કાંટાની દિશામાં, એટલે કે ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં કેમ છે ફરે છે, તેથી ફોલોવર છે એ આપણું એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શનની અંદર ફરશે. અને બેઝ સર્કલ જે રેડિયસ છે, જે લઘુત્તમ ત્રિજ્યા છે 25 mm આપેલી છે, અને ફોલોવરની ધરી એટલે કે ફોલોવરની જે એક્સિસ છે તે 10 mm જમણી તરફ ઓફસેટ છે. જુઓ, આ આપણો ઓફસેટ વાળો એક્ઝામ્પલ છે, એટલે નાઇફ એજ ફોલોવર અને ઓફસેટ. અને કેટલા mm આપણને કીધું છે? 10 mm, બરાબર. એટલે આપણે ઓફસેટ 10 mm રાઈટ સાઈડ છે એ અહીંયા ગિવન ડેટામાં લઈ લીધું, ક્લોકવાઇઝ ડાયરેક્શન લીધેલું છે. તો આપણે હવે કઈ રીતના ડિસ્પ્લેસમેન્ટ ડાયાગ્રામ અને કઈ રીતના કેમ પ્રોફાઇલ ડ્રો કરવી તે આપણે જોઈએ. જુઓ, ફર્સ્ટ સ્ટેપ છે આપણું કેમ એંગલ્સ છે એ નક્કી કરવા. તો આપણા θ1 θ2 θ3 અને θ4 છે એ આપણને ખબર છે. કેમ એંગલ્સ છે નક્કી થયા પછી આપણે આપણી સ્કેલ છે એ લેવી. તો સેકન્ડ આપણું છે એ સ્કેલ એક્સ એક્સિસ ઉપર 10 mm બરાબર 20 ડિગ્રી, એટલે કે આપણે આ જે એક્સિસ છે એક્સ એક્સિસ તેની ઉપર 1 સેન્ટીમીટર નું જ્યારે આપણે લાઈન ડ્રો કરશું તો તે આપણને 20 ડિગ્રી છે એ આપશે. અને વાય એક્સિસ ઉપર આપણે ફૂલ સ્કેલ લીધેલી છે, જે છે 1:1, એટલે 30 mm જે છે અહીંયા આપણે 30 mm છે એ એમનેમ જ લઈ લેશું. હવે એક્સ અને વાય ડ્રો કર્યા પછી આ બોક્સ પૂરું કરવું, અને ફર્સ્ટ સ્ટેપ છે એ આપણું કેમ એંગલ્સ છે એ સેટ કરવા. તો પેલો જે એંગલ છે θ1 એ છે 120 ડિગ્રી, બીજો એંગલ છે θ2 30 ડિગ્રી, ત્રીજો એંગલ છે θ3 120 ડિગ્રી, અને ચોથો એંગલ છે θ4 90 ડિગ્રી. તો તેને આપણે યુનિટની અંદર આપણા યુનિટમાં ફેરવવા. તો 120 ડિગ્રીને આપણે 10 mm ની અંદર 10 mm = 20 ડિગ્રીની સ્કેલ લીધા પછી 120 mm જે એ થશે 6 સેન્ટીમીટર અથવા તો 60 mm. એટલે અહીંયા પેલા આપણે 60 mm નો એક ભાગ છે એ પાડીશું. બીજો જે ભાગ છે એ છે 30 mm 30 ડિગ્રી, અને એ થશે 15 mm. ત્રીજો જે ભાગ છે એ છે આપણો θ3 એ છે 120 ડિગ્રી, એ પણ થશે 60 mm. એટલે અહીંયા 60 mm નો આપણે ભાગ લેશું. અને ચોથો જે ભાગ છે એ છે 90 ડિગ્રી, એટલે એ થશે 45 mm. એટલે આ આખી લાઈન છે એ આપણે 180 mm ની લીધા પછી 18 સેન્ટીમીટર લીધા પછી આ આપણે ભાગો છે એ આપણે પાડીશું. ત્યારબાદ આપણે કેમના જે θ1 અને θ3 છે એ કેમ એંગલ્સ ને આપણે ઇવન નંબર્સ ની અંદર આપણે ડિવાઈડ કરશું. આપણને ખબર છે કે આપણે ઇવન નંબર્સ જ લઈએ છીએ. ઇવન નંબર્સ માં આપણે ડિવાઈડ કર્યા પછી 6 8 10 આપણે એ રીતના આપણે એને ડિવાઈડ કરી શકીએ, પણ આપણે દર વખતે આપણી સરળતા માટે જે એંગલ હોય તે બરાબર ડિવિઝિબલ થતો હોય તેવા આપણે ભાગો લઈએ છીએ.
એટલે આપણે અહીંયા 6 ભાગ 120 ડિગ્રીના 6 ભાગ આપણે પાડીશું, જેથી કરીને આપણને 20-20 ડિગ્રીનો એક ભાગ છે એ મળે. એટલે પેલો જે એંગલ છે એ પણ 120 છે અને θ3 છે એ પણ 120 છે. તો એના 6 સરખા ભાગ પાડીશું તો 20-20 ડિગ્રીના છે એ આપણને અહીંયા ભાગો મળશે અને 20 ડિગ્રી એટલે 1 સેન્ટીમીટર. તો આપણને આ બધા જ ભાગો છે 1-1 સેન્ટીમીટરના છે એ મળશે. હવે θ1 એટલે કે રાઇઝ એંગલ, જ્યારે ફોલોવર છે એ ઉપરની તરફ જાય છે ત્યારે ફોલોવર છે સિમ્પલ હાર્મોનિક મોશન થી તે ઉપરની તરફ ગતિ કરે છે. તેના લીધે આપણે અહીંયા આગળનો જે ભાગ છે એની અંદર હાફ સર્કલ ડ્રો કરીશું. હાફ સર્કલ ડ્રો કર્યા પછી તેના 6 સરખા ભાગ પાડીશું. આ 6 સરખા ભાગ કઈ રીતના પાડીશું? કોણ માપકની મદદથી આપણે અહીંયા સેન્ટર ઉપર આપણું કોણ માપક રાખી અને 30 ડિગ્રી ઈચ એટલે કે એક એવા 30 ડિગ્રીના એક એવા આપણે 6 ભાગો છે એ પાડી લેશું અને પછી આપણે એને એનોટેટ કરીશું 1 2 3 4 5 6. હવે જે પોઈન્ટ અહીંયા હાફ સર્કલ ઉપર મળેલા છે ત્યાંથી આ લાઈન છે એ સીધી આપણે ખેંચી લેશું. આ બધી જ લાઈનો છે એ આપણે ખેંચી લેશું અને અહીંયા જે ભાગો પાડેલા છે એને એનોટેટ કરવાના 0 1 2 3 4 5 6 6 ડેશ 2 0 ડેશ એ રીતના આપણે જે ભાગો છે એ આપણે એનોટેટ કરીશું અને તેમાંથી પણ આપણે વર્ટિકલ લાઇન્સ છે એ ઉપરની તરફ આ રીતના ખેંચી લેશું. હવે જે હોરિઝોન્ટલ લાઇન્સ છે અને વર્ટિકલ લાઇન્સ છે તે જે જગ્યાએ છેદે છે ત્યાંથી આપણને આપણા ગ્રાફના પોઈન્ટ્સ છે મળશે અને આ જે પેલા ભાગમાં છે એ આપણને A B C D E અને F આ રીતના આપણને ભાગો મળ્યા એટલે આપણે અહીંયા આ રીતના ગ્રાફ છે ડિસ્પ્લેસમેન્ટ ડાયાગ્રામનો જનરેટ કર્યો. હવે બીજા ભાગમાં એટલે કે θ3 જ્યારે ફોલોવર નીચેની તરફ ગતિ કરે છે ત્યારે યુનિફોર્મ વેલોસિટી થી તે નીચે આવે છે. તેથી અહીંયા શું કરશું? આપણો G પોઈન્ટ છે એને અને અહીંયા 0 પોઈન્ટ છે અથવા તો M પોઈન્ટ છે તેને સીધો જોડી દેશું. એટલે ઉપરનો પોઈન્ટ અને નીચેનો પોઈન્ટ સીધો જોડતા જે વર્ટિકલ લાઇન્સ સાથે આ જે ગ્રાફ છે એ જે બિંદુઓ મેળવશે એ આપણા પોઈન્ટ્સ છે ડિસ્પ્લેસમેન્ટ ડાયાગ્રામના તે મળી ગયા. અહીંયા આપણો ડિસ્પ્લેસમેન્ટ ડાયાગ્રામ પૂરો થાય. આપણે બધું જ આપણે એનોટેટ કરી લેશું. θ1 છે 120 ડિગ્રી રાઇઝ છે, θ2 છે 30 ડિગ્રી ડ્વેલ છે, θ3 છે 120 ડિગ્રી રિટર્ન છે અને θ4 છે 90 ડિગ્રી એ પણ ડ્વેલ છે. બરાબર એનોટેટ થયા પછી આપણે આપણો કેમ પ્રોફાઇલ છે એ ડ્રો કરવાની શરૂઆત કરશું. કેમ પ્રોફાઇલ ડ્રો કરવા માટે સૌપ્રથમ શું કરશું? એ આપણે એક બિંદુ લેશું અને ત્યાં આપણે સેન્ટર લાઇન છે એ હોરિઝોન્ટલ અને વર્ટિકલ સેન્ટર લાઇન્સ છે આપણે લેશું. હવે કેમ પ્રોફાઇલની અંદર સૌપ્રથમ આપણું જે ફર્સ્ટ સ્ટેપ છે એ છે બેઝ સર્કલ ડ્રો કરવું. તો બેઝ સર્કલનો આપણને રેડિયસ આપેલો છે 25 mm. તો અહીંયા સેન્ટરમાંથી આપણે 25 mm નો રેડિયસ લઈ આપણા પરિકર ઉપર 25 mm લઈ અને આપણે સર્કલ ડ્રો કરશું. આ આપણું ફર્સ્ટ સ્ટેપ છે. સર્કલ ડ્રો કર્યા પછી આપણે ઓફસેટ ફોલોવર હોવાને લીધે ઓફસેટ કેટલો છે? 10 mm છે. તો 10 mm ની રેડિયસ વાળું 10 mm ઓફસેટ હોવાને લીધે જમણી બાજુ 10 mm ઓફસેટ છે. તેથી 10 mm ની ઓફસેટ વાળું આપણે 10 mm ની રેડિયસ વાળું એક સર્કલ છે એ બેઝ સર્કલની અંદર સેન્ટરમાંથી આપણે ડ્રો કરીશું. એટલે પેલું સર્કલ છે 25 mm રેડિયસ વાળું અને બીજું સર્કલ છે એ છે 10 mm રેડિયસ વાળું. બરાબર. હવે જે હોરિઝોન્ટલ જે સેન્ટર લાઇન છે તેની ઉપર 10 mm ઉપર જે સર્કલ જે 10 mm દૂર છેદે છે ત્યાંથી હોરિઝોન્ટલ સેન્ટર લાઇનને ઊભી પરપેન્ડિક્યુલર બીજી એક સેન્ટર લાઇન ખેંચીશું જે આપણા ફોલોવરની એક્સિસ તરીકે ઉપયોગ થશે. એટલે આ જે હોરિઝોન્ટલ સેન્ટર લાઇન છે એ હોરિઝોન્ટલ સેન્ટર લાઇન થી પરપેન્ડિક્યુલર ક્યાંથી 10 mm ના ઓફસેટ ઉપરથી જમણી બાજુના 10 mm ના ઓફસેટ ઉપરથી ઊભી એક સેન્ટર એક્સિસ છે એ ડ્રો કરીશું અને તે આપણા ફોલોવરની એક્સિસ હશે અને આ રીતના આપણે ફોલોવર ડ્રો કરી લેશું. બરાબર. ત્યારબાદ આ સેન્ટરમાંથી જુઓ, આ સેન્ટરમાંથી ફોલોવર જ્યાં ટચ થાય છે ત્યાં આપણે એક લાઈન છે એ ડ્રો કરીશું. જુઓ અહીંયા એક રેડ કલરની લાઈન તમને અહીંયા આ રીતના દેખાતી હશે. આ આપણી ફર્સ્ટ લાઈન ઓફ એક્શન છે ફોલોવરની. બરાબર. જુઓ અત્યાર સુધીમાં આપણે શું કરતા હતા કે ઓફસેટ ન હોવાને લીધે ફોલોવર છે
એની વર્ટિકલ એક્સિસ અને કેમની વર્ટિકલ એક્સિસ એ એક જ જગ્યા ઉપર હોવાને લીધે તે આપણે શરૂઆત છે અહીંયા સેન્ટરમાંથી જ કરતા હતા. હવે ઓફસેટ ફોલોવર હોવાને લીધે આપણે શરૂઆત છે એ ઓફસેટ ઉપરથી કરશું, બરાબર. એટલે અહીંયા આપણને જે એક્સિસ છે એ ક્રોસ મળશે. ફર્સ્ટ જે એક્સિસ છે લાઇન ઓફ એક્શનની એ ક્રોસ હોવાને લીધે આપણે આપણા એંગલ્સ છે એની શરૂઆત આપણે ક્રોસમાંથી કરશું, બરાબર. હવે અહીંયા આપણું કોણ માપક છે એ આપણે રાખી લઈએ. તો આ રીતના જો આ આપણું સીધું કોણ માપક છે અને આ રીતના આપણે તેને રાખી લઈએ. તો હવે અહીંથી 0 થી આપણે એનોટેટ કરવાની શરૂઆત કરીએ તો આપણને આપણા કેમ એંગલ્સ છે એ મળે. કઈ રીતના આપણે કરશું? તો જુઓ, શરૂઆત છે એ આપણો 0 પોઈન્ટ છે અને આ આપણો સેન્ટર પોઈન્ટ છે. આ બંને પોઈન્ટમાંથી કોણ માપક મૂકી આપણે કોણ માપકનું જે સેન્ટર પોઈન્ટ છે અહીંયા આપણે આપણા સેન્ટર સાથે મેચ કરી અને પેલો જે ભાગ છે 120 ડિગ્રી, બરાબર. તો એ આપણે રેડ થી અનોટેટ કરેલો છે. જુઓ, રેડ થી ડ્રો કરેલો છે. આ પેલો જે ભાગ છે એ અહીંથી 120 ડિગ્રી થયો. બીજો જે ભાગ છે એ છે 30 ડિગ્રી અને ત્રીજો જે ભાગ છે એ છે 120 ડિગ્રી. આ જુઓ અહીંયા 120 ડિગ્રી અને ચોથો ભાગ છે એ છે 90 ડિગ્રી. તો શરૂઆત છે એ આપણે વર્ટિકલ એક્સિસ માંથી ન કરી અને આપણે શું કર્યું છે, ઓફસેટ એક્સિસ ઉપરથી, જે આપણી ઓફસેટ ફોલોવરની ફર્સ્ટ લાઇન ઓફ એક્શન છે ત્યાંથી આપણે તેને ડ્રો કરેલું છે. આ ભૂલ આપણે નહીં કરીએ કે આપણે શરૂઆત છે અહીંયા વર્ટિકલ એક્સિસ માંથી કરી અને આપણે આગળ વધીએ, બરાબર. આપણે બીજા બધા જ એક્ઝામ્પલમાં જ્યાં ઓફસેટ ફોલોવર ન હોય ત્યાં આ રીતના આપણે ડ્રો કર્યું છે, પણ ઓફસેટ ફોલોવર હોવાને લીધે અહીંયા આપણે ક્રોસમાંથી તેને ડ્રો કરીશું. હવે 120 ડિગ્રી લીધા પછી પેલું જે કેમ એંગલ છે, રાઇઝ એંગલ છે, તેના આપણે 6 સરખા ભાગ પાડીશું. કોણ માપકની મદદથી જ આપણે શું કરશું, એના 6 સરખા ભાગો પાડી લેશું. 1 2 3 4 5 6 અને 20 ડિગ્રી ઈચ એવા આપણે 6 સરખા ભાગો પાડીશું. અને એવી જ રીતના θ3 જે રિટર્ન એંગલ છે તેના પણ 6 સરખા ભાગો આપણે પાડીશું 20 ડિગ્રી ઈચ. તો અહીંયા આપણને 1 2 3 4 5 6 6 ડેશ 5 ડેશ 4 ડેશ 3 ડેશ 2 ડેશ અને 1 ડેશ અને 0 ડેશ એ રીતના આપણે આ સર્કલ ઉપર, બેઝ સર્કલ ઉપર આપણને પોઈન્ટ છે એ મળશે. જો આપણે મેં અહીંયા આ બધા પોઈન્ટ્સ છે રેડ થી જ ડ્રો કરેલા છે એટલે આપણને તે ફિગરની અંદર સારી રીતના દેખાઈ શકે. એટલે બેઝ સર્કલ ઉપર આ રીતના આપણે પોઈન્ટ્સ છે એ લઈ લેશું. હવે આપણે શું કરતા હતા અત્યાર સુધી કે સેન્ટરમાંથી આ પોઈન્ટ્સમાં સીધી આ રીતના લાઈન છે એ ખેંચી લેતા, પણ ઓફસેટ ફોલોવરની અંદર આ રીતના આપણે લાઈન ખેંચવાની નથી. આપણી જે લાઈન ઓફ એક્શન્સ છે એ કઈ રીતના મળશે, તો એ ઓફસેટ સર્કલ જે છે, આ જે અંદરનો ભાગ છે એને આપણે ઓફસેટ સર્કલ કીધેલું છે. તો આ ઓફસેટ સર્કલને ટેન્જેન્ટ થઈને નીકળે એ રીતના આપણે આપણા ફોલોવરની લાઈન ઓફ એક્સિસ છે એ ડ્રો કરવાની છે. જુઓ કઈ રીતના ડ્રો કરશું. તો પેલા પોઈન્ટ ઉપર આપણે આપણા માર્કર અથવા તો આપણી પેન્સિલને આપણે રાખીશું અને ત્યાંથી ટેન્જેન્ટ, આ સર્કલને ટેન્જેન્ટ થાય તે રીતના આપણે લાઈન છે એ લેશું, બરાબર. એવી જ રીતના આ બીજો જે પોઈન્ટ છે ત્યાંથી આપણા સર્કલને ટેન્જેન્ટ થાય એ રીતના બીજી લાઈન ખેંચશું, ત્રીજી, ચોથી, એ રીતના બધી જ લાઈન છે એ 1 2 3 4 5 6 આ બધા જે આપણા પોઈન્ટ્સ છે બેઝ સર્કલ ઉપર ત્યાંથી નીકળીને સર્કલને ટેન્જેન્ટ થાય તેમ આપણે લાઈન્સ છે એ ખેંચીશું. તો આપણને આ રીતના બધી જ લાઈન્સ છે, લાઈન ઓફ એક્સિસ છે એ મળી જશે. ત્યારબાદ હવે ડિસ્પ્લેસમેન્ટ ડાયાગ્રામમાંથી આપણને જે આપણે દર વખતે માપ લઈએ છીએ 1a 2b 3c 4d એ રીતના જે આપણે માપ લઈએ છીએ તે આપણે માપ છે અહીંયા અહીંથી લેશું. 1a તો આપણો 1 પોઈન્ટ છે અહીંયા બેઝ સર્કલ ઉપર છે 1 અને આ લાઈન ઓફ એક્સિસ ઉપર આપણે એ પોઈન્ટ છે એ માર્ક કરી લેશું. એવી જ રીતના 2b માપશું અહીંથી અને 2 થી અહીંયા b ની ચાપ મારીશું, 3 થી c, 4 થી d, 5 થી e, 6 થી f, 6 ડેશ થી g, 5 ડેશ થી h, 4 ડેશ થી i, 3 ડેશ થી j, 2 ડેશ થી k, 1 ડેશ થી l અને 0 ડેશ છે ત્યાં જ આપણો પોઈન્ટ m આવશે. અહીંયા જુઓ 0 અને m એક જ જગ્યાએ છે. તો આ બધા જ પોઈન્ટ અહીંથી પણ આપણે માપી અને આ રીતના આપણે અનોટેટ કરી લેશું.
હવે આપણું છેલ્લું જે સ્ટેપ છે કેમ પ્રોફાઇલ ડ્રો કરવી, તો 0 પોઈન્ટ માંથી સ્ટાર્ટ કરી અને આપણા જે ABCD પોઈન્ટ છે એ આપણા કેમ પ્રોફાઇલના પોઈન્ટ છે, તો તેને આપણે આ બધા જ પોઈન્ટ્સને આપણે જોડી દઈશું. અને છેલ્લે આપણું આ સર્કલ પણ તે કેમ પ્રોફાઇલનો જ ભાગ છે, એટલે તેની ઉપર પણ આ રીતના આપણે ડ્રો કરી લેશું. તો આ પ્રમાણે આપણી કેમ પ્રોફાઇલ છે એ મળશે. આ બધી જ લાઇન્સને આપણે અનોટેટ કરી લઈએ. આ કેમ પ્રોફાઇલ છે, આ આપણું ઓફસેટ ફોલોવર, આ આપણું બેઝ સર્કલ, નાઇફ એજ હોવાને લીધે એને આપણે નાઇફ એજ પણ કહી દઈએ, બરાબર. અને જે આ અંદરનું સર્કલ છે એ છે આપણું ઓફસેટ સર્કલ, બરાબર મિત્રો. તો તમે આ લેક્ચરની અંદર ઓફસેટ સર્કલ કઈ રીતના ડ્રો કરવું અને તેની કેમ પ્રોફાઇલ અથવા તો કેમ ડિઝાઇન કઈ રીતના કરવી તે તમે બરાબર સમજી ચૂક્યા હશો. તો આ સાથે આપણું આ ત્રીજું ચેપ્ટર છે એ પૂરું થાય છે. આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપણા થિયરી ઓફ મશીન્સના આપણે નેક્સ્ટ ચેપ્ટર સાથે આપણે મળીશું. ત્યાં સુધી